Hello all, myself Khushali Kathiria. Today's lecture we discuss about the layers of query processing, okay? In previous video we already discussed about the what do you mean by query processing, why we need a query processing, okay? And we also discussed steps of query processing, okay? But in this video or in this lecture we discuss layers or phases in query processing, okay? So let's start. Layers of query processing. Query processing has a four layers or four phases. Okay, first one is the query decomposition. Second one is the data localization. Third one is the global query optimization. And fourth one is the distribution query execution. Okay, this one is the diagram of the query processing, okay, layers of or phases of query processing, okay. So here first phase is the query decomposition, second one is the data localization, third one is the global query optimization, and fourth one is the distributed query execution, okay. So what is the input of query decomposition, okay? In decomposition no input suit hai. तो के इट्स इनपुट इज अ कैलकुलस क्वेरी ऑन ग्लोबल रिलेशन. कैलकुलस क्वेरी इट मीन्स अ हाई लेवल और हाई लेवल लैंग्वेज क्वेरी. ओके, वी ऑलरेडी डिस्कस इन स्टेप्स ऑफ क्वेरी प्रोसेसिंग. इनपुट इज अवर इनपुट इज अ हाई लेवल क्वेरी. ओके, हाई लेवल क्वेरी. सो अवर फर्स्ट इनपुट और फर्स्ट फेज इनपुट इज अ कैलकुलस क्वेरी ऑन ग्लोबल रिलेशन. ग्लोबल रिलेशन इट मीन्स के अपनी जो रो क्वेरी है अपने जो सेंटेंस में फायर करिए छे सिलेक्ट स्टार फ्रॉम समथिंग एंड वेर कंडीशन कंक हो ए. ओके, तो ए शू थू ग्लोबल रिलेशन वाली क्वेरी के आ जगह थी मारे मारो डेटा है फेच करवानो छे. ओके, तो ए शू करशे तो के ए क्वेरी नू फर्स्ट फेज में डीकम्पोजिशन थशे. ओके, ए आपणे वन बाय वन स्टेप में आपणे जोशुं के डीकम्पोजिशन कई रीते थशे, लोकलाइजेशन शू छे. वी ऑलरेडी डिस्कस अबाउट द ऑप्टिमाइजेशन. ओके, ऑप्टिमाइज शू है और एक्जिक्यूशन शू है ये बधुं आपणे वन बाय वन जोशुं. ओके, त्यारे शू करशे तो के फर्स्ट अवर ग्लोबल रिलेशन इज कन्वर्ट इनटू अ एल्जेब्रिक फॉर्म यूजिंग अ डीकम्पोजिशन. ओके, डीकम्पोजिशन जे छे डीकम्पोजिशन छे ए कोनी हेल्प थी थशे तो के ग्लोबल स्कीमा. ग्लोबल स्कीमा इट मीन्स आपणो जेटलो भी डेटा छे ए बधो स्टोर थयेलो छे ए. ओके, ग्लोबली ज्यां स्टोर थयेलो होय ए. ओके, तो ए शू छे तो के आपणी जे ग्लोबल रिलेशन जे क्वेरी ऑन ग्लोबल रिलेशन हती एने शू करशे तो के एल्जेब्रिक फॉर्मेटमां कन्वर्ट करशे. एल्जेब्रिक इट मीन्स सिम्बॉलिक. ओके, सिम्बॉलिक रिप्रेजेंटेशन और सिलेक्शन, प्रोजेक्शन, जॉइन ऑपरेशन. ओके, ए सिम्बॉल्स वालू जे छे एमां सेमां कन्वर्ट करशे तो के डीकम्पोजिशन. ओके, आफ्टर डीकम्पोजिशन इट्स आउटपुट इज अ इनपुट ऑफ डेटा लोकलाइजेशन. ओके, डेटा लोकलाइजेशन में शू थाय छे तो के डेटा लोकलाइजेशन में डेटा कई जगह स्टोर थयेलो छे, कई रीते स्टोर थयेलो छे, क्या स्टोर थयेलो छे, केटला फ्रेगमेंटेशन में फ्रेगमेंट थयेला टेबल छे एमां स्टोर थयेलो छे ए बधी ज वस्तु क्या थशे तो के फ्रेगमेंट स्कीमानी मददथी डेटा लोकलाइजेशन में ए शू करशे तो के जे जनरेट थयेली क्वेरी हती ग्लोबल रिलेशन उपर ए क्वेरी ने सेमां कन्वर्ट करशे तो के ए क्वेरी ने फ्रेगमेंट में कन्वर्ट करीने आपशे. ओके, पछी ए जे क्वेरीनू जे आउटपुट हतुं ए शू छे तो के ग्लोबल ऑप्टिमाइजेशननू इनपुट. ओके, तो ग्लोबल ऑप्टिमाइजेशन शू करशे तो के ए जे इनपुट जे हतुं, ओके, जे फ्रेगमेंट थयेला टेबलनू जे इनपुट छे, ओके, एनी जे क्वेरी छे एमांथी जे ऑप्टिमल हशे, जे बेस्ट रिजल्ट आपती हशे ए क्वेरीने शू करशे तो के सिलेक्ट करशे. आफ्टर सिलेक्ट ऑफ द बेस्ट क्वेरी इट्स गीव अ डिस्ट्रीब्यूटेड क्वेरी एक्जिक्यूशन प्लान. ओके, अने डिस्ट्रीब्यूटेड एक्जिक्यूशन प्लान छे ए शेनू छे तो के ओवरओल आपणू जे फाइनल आउटपुट छे डिस्ट्रीब्यूटेड एक्जिक्यूशननू ए छे. ओके, फर्स्ट अहीं आगळ जे ત્રણ સ્ટેપ છે ક્વેરી ડિકમ્પોઝિશન, ડેટા લોકલાઇઝેશન એન્ડ ગ્લોબલ ઓપ્ટિમાઇઝેશન, એ ત્રણેય શું છે તો કે કંટ્રોલ સાઇટના પાર્ટ છે. અને જે ડિસ્ટ્રિબ્યુશન એક્ઝિક્યુશન છે એ શું છે તો કે લોકલ સાઇટ છે. ઓકે,
सो त्रण लेयर जे छे फर्स्ट त्रण लेयर ए लोक कंट्रोल साइटना छे अने लास्ट जे लेयर छे ए शू छे तो के लोकल साइटनु। आ जे लेयरनी जे काम थाय छे ए कंट्रोल साइट उपर थाय छे अने आ जे छे ए लोकल साइट उपर के ज्यां आगळ डेटा स्टोर થયેલો છે ત્યાં આગળ। ઓકે હવે આપણને એવું થાય કે ક્વેરી પ્રોસેસિંગની એટલી બધી મોટી પ્રોસેસ છે તો હવે આપણે જે ક્વેરી ફાયર કરીએ છીએ એ તો જલ્દી મતલબ આપણને ફેચ થઈને આપી દે છે, તો એવું કેમ? તો આ જે કાંઈ બી સેકન્ડ મતલબ જે કાંઈ બી ક્વેરી ફેચ કરીને આપણને આપે છે, જે કાંઈ બી ડેટા આપણો ફેચ કરીને આપે છે એ માઇનર સેકન્ડમાં માઇક્રો સેકન્ડમાં, ઓકે, એ રીતે બી કહી શકું કે થોડી એવી સેકન્ડમાં તમને જે કાંઈ બી ડેટા છે એ શું કરીને આપે છે, તો કે એ ફેચ કરીને આપે છે। ઓકે તો લેટ્સ વન બાય વન વી ડિસ્કસ ઓલ ફેઝિસ ઓર લેયર। ઓકે ધ ફર્સ્ટ વન ઇઝ અ ક્વેરી ડિકમ્પોઝિશન। ઓકે ક્વેરી ડિકમ્પોઝિશન ઇઝ ધ કમ્પોઝિઝ ધ કેલ્ક્યુલસ ક્વેરી ઇન્ટુ એલ્જેબ્રિક ક્વેરી ઓન ગ્લોબલ રિલેશન। ધ ઇન્ફોર્મેશન નીડ્સ ફોર ધીસ ટ્રાન્સફોર્મેશન ઇઝ ફાઉન્ડ ઇન ગ્લોબલ કન્સેપ્ચ્યુઅલ સ્કીમા ડિસ્ક્રાઇબિંગ ધ ગ્લોબલ રિલેશન। ઓકે વોટ ડુ યુ મીન બાય ક્વેરી ડિકમ્પોઝિશન? ઓકે તો આપણે એક યાદ કરીએ કે ક્વેરી પ્રોસેસિંગના જે સ્ટેપ્સ હતા એનું ફર્સ્ટ સ્ટેપ્સ હતું પાર્સર એન્ડ ટ્રાન્સલેટર। ઓકે તો પાર્સરમાં શું થતું હતું કે જે કાંઈ બી હાઈ લેવલ ક્વેરી છે એની સિન્ટેક્સ છે, એની ગ્રામેટિકલ મિસ્ટેક છે, એ બધું શું કરે છે તો કે આઇડેન્ટિફાય કરે છે, જો એમાં સક્સેસફુલી થાય મતલબ એમાં કોઈ એરર ના આવે તો એ કન્વર્ટ કરી દે છે ટ્રાન્સલેટ કરવા માટે। ટ્રાન્સલેટર શું કરે છે તો કે ટ્રાન્સલેટર હતું એ જે કાંઈ બી હાઈ લેવલ ક્વેરી છે આપણી, ઓકે, જે કાંઈ બી ગ્લોબલ ક્વેરી છે આપણી, ગ્લોબલ રિલેશનલ ઉપરની રો સાઇડ ક્વેરી છે એને શેમાં કન્વર્ટ કરે છે તો કે એને કન્વર્ટ કરે છે એ રિલેશનલ સોરી એલ્જેબ્રિક એક્સપ્રેશનમાં। ઓકે વોટ ડુ મીન બાય એલ્જેબ્રિક એક્સપ્રેશન? ઇટ્સ અ સિમ્બોલિક એક્સપ્રેશન। ઓકે તો ડીકમ્પોઝિશનનું બી કામ એ જ છે કે જે કાંઈ બી ડીકમ્પોઝ કરે છે તો કે કેલ્ક્યુલસ ક્વેરી ઇટ મીન્સ અવર રિયલ ક્વેરી ઓર સોરી હાઈ લેવલ ક્વેરી। ઓકે એ હાઈ લેવલ ક્વેરીને એમાં શેમાં કન્વર્ટ કરે છે તો કે એલ્જેબ્રિક ક્વેરીમાં। ઓકે એ એલ્જેબ્રિક ક્વેરી કોની ઉપર? પણ ગ્લોબલ રિલેશન ઉપર। ઓકે અહીંયા જે ક્વેરી ડિકમ્પોઝિશન છે એ જે આપણી ક્વેરી છે, ઓકે, કેલ્ક્યુલસ ક્વેરી ઇટ મીન્સ અવર હાઈ લેવલ ક્વેરી કન્વર્ટ ઇન્ટુ એલ્જેબ્રિક ક્વેરી ઓન રિલેશનલ, ઓકે, ગ્લોબલ રિલેશન કોની મદદથી? તો કે ગ્લોબલ સ્કીમાની મદદથી। હવે જે આપણું ઇનપુટ છે એ હાઈ લેવલનું છે, હવે જે આપણી ડિકમ્પોઝિશન છે એ શું કરે છે તો કે કન્વર્ટ કરે છે એલ્જેબ્રિક ફોર્મમાં, ઇટ મીન્સ કે જે કાંઈ બી રો ફોર્મેટમાં આપણી ક્વેરી છે એને આપણે મોડિફાય કરીએ છીએ સિમ્બોલિક ફોર્મમાં। ઓકે ગ્લોબલ સ્કીમા શું છે તો કે આપણી ગ્લોબલ સ્કીમા અહીંયા આગળ એક આપણે યુઝ કર્યો છે વર્ડ્સ, ગ્લોબલ સ્કીમા શું છે તો કે ગ્લોબલ ડાયરેક્ટલી જે કાંઈ બી ડેટાની સિસ્ટમનો ડેટા છે, ઓકે, કે સાઇટની ડિટેલ છે કે સિસ્ટમનો ડેટા છે કે કઈ જગ્યાએ સ્ટોર થયેલો છે, કયો ડેટા ક્યાં સ્ટોર થયેલો છે, કઈ લોકેશન ઉપર સ્ટોર થયેલો છે, એ જે કાંઈ બી લોકેશનની ઇન્ફોર્મેશન છે એ બધી જ કોણ રાખે છે તો કે ગ્લોબલ સ્કીમા, કઈ સાઇટ ઉપર કયો ડેટા છે, કઈ જગ્યાએ કેટલો ડેટા આપણને મળી રહેશે, એ બધી જ વસ્તુ નહીં કે ડેટાની ઇન્ફોર્મેશન, ડેટાના લોકેશનની ઇન્ફોર્મેશન કોણ રાખે છે તો કે ગ્લોબલ સ્કીમા। ઓકે એ એક યાદ રાખવાનું છે। હવે ક્વેરી ડિકમ્પોઝિશન કેન બી વ્યુડ એઝ અ ફોર સક્સેસિવ સ્ટેપ્સ। ઓકે ફોર સક્સેસિવ સ્ટેપ્સ છે ક્વેરી ડિકમ્પોઝિશનના, ફર્સ્ટ વન ઇઝ ધ નોર્મલાઇઝેશન, સેકન્ડ વન ઇઝ ધ એનાલિસિસ, થર્ડ વન ઇઝ ધ સિમ્પ્લિફિકેશન એન્ડ ફોર્થ વન ઇઝ ધ રીસ્ટ્રક્ચર। ઓકે તો વન બાય વન આપણે ડિસ્કસ કરીએ કે નોર્મલાઇઝેશન શું છે, તો ફર્સ્ટ વન ઇઝ ધ નોર્મલાઇઝેશન વી ઓલરેડી ડિસ્કસ ઇન અવર સેકન્ડ ચેપ્ટર, ઓકે, કે નોર્મલ ફોર્મ જે હતા, નોર્મલાઇઝેશન જે હતું એ કે રિમૂવ ધ રિડન્ડન્ટ ડેટા, કે જે કાંઈ બી રિપીટ થતો ડેટા છે કે જે કાંઈ બી રિપીટેશન થતું હોય ડેટામાં કે ટેબલ્સમાં, એ જેટલા બી કોલમ સોરી જેટલી બી રોઝ છે, ટપલ્સ છે, એને શું કરે છે તો કે રિમૂવ કરે છે, રિડન્ડન્ટ ડેટા જે છે એને શું કરે છે તો કે રિમૂવ કરે છે। તો નોર્મલાઇઝેશનનું કામ શું થયું તો કે ડેટા છે એને રિડ્યુસ કરવાનું, ઓકે, જે અનવોન્ટેડ ડેટા છે જે આપણી માટે કામનો નથી એને શું કરશે તો કે રિડ્યુસ કરશે, રિમૂવ કરશે। ઓકે તો જે નોર્મલાઇઝેશનનું કામ છે એ જ અહીંયા છે કે ફર્સ્ટ ધ કેલ્ક્યુલસ ક્વેરી ઇઝ રિટર્ન ઇન અ નોર્મલાઇઝેશન ફોર્મ દેટ ઇઝ અ સુટેબલ ફોર સબસિક્વન્સ મેનિપ્યુલેશન, નોર્મલાઇઝેશન ઓફ ક્વેરી જનરેટિંગ ઇન્વોલ્વ ધ મેનિપ્યુલેશન ઓફ ક્વેરી
क्वॉंटिफायर्स एंड ऑफ द क्वेरी क्वालिफिकेशन बाय अप्लाइंग लॉजिकल ऑपरेशन प्रायोरिटी। इट मीन्स के नॉर्मलाइजेशन में शू तू के फर्स्ट नॉर्मल फॉर्म में कन्वर्ट करियो, पछी ए फर्स्ट नॉर्मल फॉर्म ने अपने इनपुट लीधु सेकंड नॉर्मल फॉर्म नो अने सेकंड नॉर्मल फॉर्म में कन्वर्ट करियो। ए रीते अपने ज्यां सुधी डेटा छे लॉस नथी थतो, मतलब ज्यां सुधी ए एक्चुअल डेटा एम ना एम रहे छे अने ए जे आउटपुट थतुं जाय छे त्यां सुधी अपने एनी साथे वर्क करीए छीए। ओके, अने एने शू करीए छीए तो के रिड्यूस करीए छीए डेटा ने लॉस थया वगर। एमां कोई डेटा एक्स्ट्रा एड नथी थई जतो के लॉस नथी थतो, त्यां सुधी अपने शू करीए छीए तो के एने नॉर्मलाइज एप्लाय करीए छीए, मतलब नॉर्मल फॉर्म छे एप्लाय करीए छीए। तो सेम टू सेम एज प्रोसेस अपने कोनी ऊपर करवानी छे कि ग्लोबल क्वेरी ऊपर। ओके, कैलक्युलस क्वेरी जे आपणी ग्लोबल क्वेरी छे एनी ऊपर आपणे शू एप्लाय करवानुं छे कि नॉर्मलाइजेशन। इट्स अवर फर्स्ट स्टेप। ओके, सेकेंड स्टेप इज द नॉर्मलाइज क्वेरी। ओके, तो नॉर्मलाइजेशन थई गयुं एटले आपणी जे क्वेरी छे એ કયા ફોર્મમાં આવી જશે તો કે નોર્મલાઇઝ ફોર્મમાં। ઓકે, એટલે એના માટે નોર્મલાઇઝ ક્વેરી। નોર્મલાઇઝ કઈ ક્વેરી? તો કે કેલ્ક્યુલસ ક્વેરી હતી એને કેમાં કન્વર્ટ કરી? તો કે નોર્મલાઇઝ ક્વેરીમાં। ઓકે, તો નોર્મલાઇઝ ક્વેરી ઇઝ એનાલાઇઝ સિમેન્ટિકલી સો દેટ ઇનકરેક્ટ ક્વેરી આર્સ ડિટેક્ટેડ એન્ડ રિજેક્ટેડ એઝ અર્લી એઝ પોસિબલ। ટેકનિક્સ ટુ ડિટેક્ટ ઇનકરેક્ટ ક્વેરી એક્ઝિસ્ટ ઓનલી ફોર ધ સબસેટ ઓફ રિલેશનલ કેલ્ક્યુલસ। टिपिकली दे यूज सम सॉर्ट ऑफ ग्राफ दैट कैप्चर द सिमेंटिक ऑफ क्वेरी। ओके, वॉट डू मीन बाय एनालाइज? एनालाइज इट मीन्स कि तमारे जे कई भी आपणे जे सेकेंड फर्स्ट स्टेज में आपणे कर्युं हतुं कि टेस्ट एंड सॉरी पार्सिंग एंड ट्रांसलेटर। ओके, पार्सर एंड ट्रांसलेटर। पार्सर में आपणे शू करता था? तो के जे सिंटेक्स हती, ओके, ए चेक करता था, ग्रामर हती ए चेक करता था। तो સેમ ટુ સેમ વસ્તુ આપણે અહીંયા શું કરવાની છે? તો કે જે નોર્મલાઇઝ ક્વેરી જનરેટ થઈ છે એ નોર્મલાઇઝ ક્વેરીનું શું કરવાનું છે? તો કે એનાલિસિસ કરવાનું છે। એનાલિસિસ એટલે તો કે એમાં કોઈ ઇનકરેક્ટ ક્વેરી નથી કે કંઈ એમાં કોઈ ભૂલ છે, સિન્ટેક્સ મિસ્ટેક છે, ગ્રામરિકલી મિસ્ટેક છે કે ટેબલ છે મિસિંગ છે, કોઈ ડેટા છે ડિટેક્ટ થયો છે જે ખોટો છે ઇનકરેક્ટ છે, એ બધી જ ક્વેરી જે છે એને આપણે શું કરવાની છે? તો કે સોલ્વ કરવાની છે બને એટલી પોસિબલ, એઝ સૂન એઝ પોસિબલ। ઓકે, તો એ જે કામ છે એ સેવું કોણ કરે છે? તો કે એનાલિસિસના સેકન્ડ સ્ટેજમાં। ઓકે, તો ફર્સ્ટ સ્ટેજ હતું નોર્મલાઇઝેશન, એનાલિસિસ ઇટ મીન્સ રિમૂવ ધ અનવોન્ટેડ સોરી ઇનકરેક્ટ રિજેક્ટેડ ઓર જે કંઈ બી ક્વેરી જે છે એ ખોટા ફોર્મેટમાં ડિટેક્ટ થઈ હોય તો એને શું કરવાની છે? તો રિમૂવ કરવાની છે, અને પછી શું કરવાનું છે? તો કે એને એક્ઝિસ્ટિંગ નોર્મલ એક્ઝિસ્ટિંગ ફોર્મમાં લાવવાનું છે। ઓકે, એ જે હતું એ શું થયું? તો આપણું સેકન્ડ એનાલિસિસ। ઓકે, થર્ડ વન ઇઝ ધ સિમ્પ્લિફિકેશન। ઓકે, થર્ડ ઇઝ ધ કરેક્ટ ક્વેરી સ્ટીલ એક્સપ્રેસ ઇન રિલેશનલ કેલ્ક્યુલસ। ઓકે, ઇઝ અ સિમ્પ્લિફાઈડ વન વે ટુ સિમ્પ્લિફાય અ ક્વેરી ઇન ટુ એલિમિનેટ રિડન્ડન્ટ પ્રિડિક્ટ, નોટ ધેટ રિડન્ડન્ટ ક્વેરી આર લાઈક। ઓકે, એ આપણે જોવા દઈએ, ડાયરેક્ટલી હું તમને કહું છું સિમ્પ્લિફિકેશન શું છે। તો કે સિમ્પ્લિફિકેશન છે એ રિમૂવ કરવાના છે પ્રેડિકેટ્સને। ઓકે, તમે લોકો પ્રેડિકેટ્સ તમે જોયા હોય તો કે એન્ડ ઓર નોટ એ જે કંઈ બી ટાઈપ્સના છે એ પ્રેડિકેટ્સ છે એને શું કરવાના છે? તો કે રિમૂવ કરવાના છે, અને બંને તેટલી જે ક્વેરી છે એને શું કરવાની છે? તો કે આપણે એને સિમ્પલ બનાવવાની છે, સિમ્પ્લિફાઈડ કરવાની છે। ઓકે, હવે સપોઝ કે અહીંયા આગળ હું એવું કહું છું કે એનાલિસિસ જે છે એનાલિસિસમાં મેં શું ચેક કર્યું? કે એનાલિસિસમાં મારે સિન્ટેક્સ અને સિમેન્ટિક એ બંને વસ્તુ મારે ચેક કરવી પડશે। સિન્ટેક્સ ઇટ મીન્સ કે જે મારી ક્વેરી છે એનું ફોર્મેટ કયા ટાઈપનું છે, એ સાચું લખ્યું છે કે નહીં, એ ડબલ કોટમાં જ્યાં આગળ એન્ડ ઓર જે કંઈ બી કન્ડિશન જોઈએ છે એ સેમિકોલન છે, ડબલ ઇન્વર્ટેડ કોમામાં છે, સિન્ટેક્સ ચેક કરશે, એને સિમેન્ટિક બી ચેક કરવું પડશે। સિમેન્ટિક ઇટ મીન્સ કે ટેબલ એક્ઝિસ્ટ છે કે નહીં, ટેબલમાં વેલ્યુઝ છે કે નહીં, એનો એટ્રીબ્યુટ્સ છે, તમે પાછળ સપોઝ કે એવું કીધું છે કે સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ, ઓકે, વે સ્ટુડન્ટ ઇઝ ઇક્વલ ટુ ઓર રોલ નંબર ઇઝ ઇક્વલ ટુ સમથિંગ એવું કીધું હોય, પણ એ રોલ નંબર નામની કોલમ જ ના હોય તો એ જે કાંઈ બી એરર છે ડિટેક્ટ કરીને શું આપવું જોઈએ? તો કે સિમેન્ટિક થ્રુ આપવું જોઈએ। એ બધું ક્યાં થશે? તો કે એનાલિસિસમાં। ઓકે, તો એ જે વસ્તુ જે છે
ओके सिमेंटिक डेटा कंट्रोल એ આપણે ઓલરેડી એનાલિસિસ વખતે પરફોર્મ કરી ગયા છીએ. તો હવે એ જે પરફોર્મ થઈ ગયું છે તેની ઉપર શું કરવાનું છે? તો કે આપણા પ્રેડિકેટ્સ છે એને શું કરવાના છે? તો કે રિમૂવ કરવાના છે. ઓકે, અને પરફોર્મ કરવાનું છે સિમેન્ટિક ડેટા કંટ્રોલ. આપણે ઓલરેડી 5th ચેપ્ટરમાં સિમેન્ટિક ડેટા કંટ્રોલ હતું એ આખું કરી લીધું કે વ્યૂઝ કઈ રીતે થશે, પ્રોટેક્ટ કઈ રીતે થશે, એમાં ઇન્ટિગ્રિટી કંટ્રોલ, ઓકે, ઓથેન્ટિકેશન એ ઓલરેડી આપણે ડિસ્કસ કર્યું છે 5th ચેપ્ટરમાં. ઓકે, એન્ડ 4th એન્ડ લાસ્ટ વન ઇઝ ધ રિકન્સ્ટ્રક્શન. વોટ ડુ મીન બાય રિકન્સ્ટ્રક્શન? રિસ્ટ્રક્ચર. ઓકે, રિસ્ટ્રક્ચર એટલે શું? સ્ટ્રક્ચર એટલે બનાવવું, અને રી એટલે ફરી વાર. ઓકે, તો શું છે? 4th વન ઇઝ ધ કેલ્ક્યુલસ ક્વેરી ઇઝ અ રિકન્સ્ટ્રક્ટેડ એઝ અ એલ્જેબ્રિક ક્વેરી. ઓકે, હજુ જે આપણી ફોર્મેટ, જે આપણું જે ક્વેરીનું ફોર્મેટ છે એ કયું છે? તો કે જે આપણું કેલ્ક્યુલસ ક્વેરી હતી અને આપણે નોર્મલ ફોર્મમાં કરી, નોર્મલાઇઝ ફોર્મમાં કરી, એ નોર્મલાઇઝ ફોર્મને આપણે શું કરશું? તો કે એલ્જેબ્રિક ક્વેરીમાં જનરેટ કરશું. એલ્જેબ્રિક ક્વેરી એટલે શું? ધ ટ્રેડિશનલ વે ટુ ડુ ધીસ ટ્રાન્સફોર્મેશન ટુવાર્ડ્સ અ બેટર એલ્જેબ્રિક સ્પેસિફિકેશન ઇઝ સ્ટાર્ટ વિથ ધ ઇનિશિયલ એલ્જેબ્રિક ક્વેરી એન્ડ ટ્રાન્સફોર્મ ઇટ ઇન ઓર્ડર ટુ ફાઇન્ડ અ ગો. ઓકે, એટલે શું? તો કે જે આપણી કેલ્ક્યુલસ ક્વેરી હતી, ઓકે, આ જે આપણી કેલ્ક્યુલસ ક્વેરી હતી એને આપણે શેમાં કન્વર્ટ કરવાની છે? તો એલ્જેબ્રિક ફોર્મમાં. હવે એલ્જેબ્રિક ફોર્મમાં કયા સ્ટેજમાં કન્વર્ટ થાય છે એ આપણે જોવાનું છે. તો કે ઇનપુટ, નોર્મલાઇઝેશનનું ઇનપુટ શું હતું? તો કે કેલ્ક્યુલસ ક્વેરી. ઓકે, હવે નોર્મલાઇઝેશનનું જે આઉટપુટ હતું એ કોનું છે? તો કે એનાલિસિસનું ઇનપુટ. એટલે એનાલિસિસનું ઇનપુટ શું છે? તો કે નોર્મલાઇઝ ક્વેરી. ઓકે, હવે નોર્મલાઇઝ ક્વેરી એમાં એનાલિસિસમાં કંઈ અપડેટ નથી થતું, એ ખાલી ચેક જ કરે છે સિન્ટેક્સ ને એ બધું. ઓકે, એટલે નોર્મલાઇઝ ક્વેરી એઝ યુઝ્યુઅલ રહેશે. એમાંથી એને શું કરીએ છીએ? તો કે આપણે સિમ્પ્લિફાય બનાવીએ છીએ. અને કઈ ક્વેરી જનરેટ કરીએ છીએ? તો કે સિમ્પ્લિફાય ક્વેરી. એ સિમ્પ્લિફાય ક્વેરીનું આપણે શું કરવાનું છે? તો કે રિસ્ટ્રક્ચર કરવાનું છે. રિસ્ટ્રક્ચર ઇટ મીન્સ કન્વર્ટ ઇન્ટુ અ એલ્જેબ્રિક ઓપરેશન. એલ્જેબ્રિક ઓપરેશન ઇટ મીન્સ રોડ ક્વેરી જે છે આપણા જે લેંગ્વેજમાં, મતલબ આપણે જે વર્ડ્સમાં ક્વેરી લખી છે એને આપણે શેમાં કન્વર્ટ કરવાની છે? આ ટાઈપના ફોર્મેટમાં. ઓકે, આને કહેવાય છે એલ્જેબ્રિક ફોર્મેટ. ઓકે, તો જે આપણું આ ફોર્થ સ્ટેપ છે, જે આપણું રિકન્સ્ટ્રક્શન, ઓકે, એમાં આપણે શું કરવાનું છે? તો કે આપણી જે ક્વેરી હતી, જે આપણી સિમ્પ્લિફાય થયેલી ક્વેરી હતી, એને આપણે શું કર્યું? તો કે એલ્જેબ્રિક ફોર્મમાં કન્વર્ટ કર્યું. ઓકે, ધીસ ઇઝ ધ ક્વેરી ડિકમ્પોઝિશન. ક્વેરી ડિકમ્પોઝિશનમાં ઇનપુટ હતું એ કેલ્ક્યુલસ ક્વેરી હતું, જ્યારે આઉટપુટ હતું એ આપણું એલ્જેબ્રિક ક્વેરી ફોર્મેટમાં આવ્યું. પણ એ એલ્જેબ્રિક ફોર્મેટ જે છે એ કોનું આઉટપુટ છે? તો કે આ ચારે ચાર સ્ટેપ્સનું, ઓકે, મર્જ છે, એકલું નથી. ઓકે, હવે સેકન્ડ વન સ્ટેપ ફેઝ જે છે એ શું છે? તો કે ડેટા લોકલાઇઝેશન. ધીસ વન ઇઝ ધ ડેટા લોકલાઇઝેશન. એનો સપોર્ટ કોણ છે? તો કે ફ્રેગમેન્ટ સ્કીમા. ઓકે, તો એ આપણે હવે ડિસ્કસ કરીએ. વોટ ડી મીન બાય ડેટા લોકલાઇઝેશન? ધ ઇનપુટ ટુ ધ સેકન્ડ લેયર ઇન એલ્જેબ્રિક ક્વેરી ઓન અ ગ્લોબલ રિલેશન. ઓકે, ઇનપુટ ઓફ ધ સેકન્ડ લેયર, મતલબ ડેટા લોકલાઇઝેશનનું ઇનપુટ શું છે? તો કે એનું ઇનપુટ છે એલ્જેબ્રિક ક્વેરી. ઓકે, ધ મેઇન રોલ ઓફ ધ સેકન્ડ લેયર ઇઝ અ લોકલાઇઝ ધ ક્વેરીઝ ડેટા યુઝિંગ અ ડેટા ડિસ્ટ્રીબ્યુશન ઇન્ફોર્મેશન ઇન અ ફ્રેગમેન્ટ સ્કીમા. ઓકે, તો આમાં ઓવરઓલ શું કરવાનું છે ડેટા લોકલાઇઝેશનમાં? તો કે ડેટા લોકલાઇઝેશનમાં જે એલ્જેબ્રિક ક્વેરી જે આપણું ઇનપુટ હતું, ઓકે, એ એલ્જેબ્રિક ક્વેરી જે છે એ શેની ઉપર હશે? તો કે ગ્લોબલ ડેટા ઉપર હશે. ઓકે, તો હવે એ ગ્લોબલ ડેટા ઉપર જે ઇનપુટ જે છે એને આપણે શું કરવાનું છે? તો કે એને ફ્રેગમેન્ટેડ ઉપર લઈ જવાનું છે. ઓકે, આમાં શું છે? જો અહીંયા આગળ છે આપણું એલ્જેબ્રિક ફોર્મેટ હતું એ ગ્લોબલ રિલેશનલ ડેટા ઉપર હતું, પણ એને આપણે શેમાં કન્વર્ટ કરવાનું છે? તો કે એલ્જેબ્રિક ક્વેરી ઓન અ ફ્રેગમેન્ટ્સ ઉપર. ઓકે, તો ડેટા લોકલાઇઝેશન શું કરશે? કે ડેટા લોકલાઇઝેશન છે એ ડેટા છે, ફ્રેગમેન્ટ થયેલો જે ડેટા છે, ડિસ્ટ્રીબ્યુટેડ થયેલો ડેટા, ઓકે, એની માટે હવે ક્વેરી ફાઇન્ડ કરશે. એ કોઈ એક ફ્રેગમેન્ટ, સપોઝ કે મારું એક ટેબલ છે ગ્લોબલ રિલેશન, કે મારું સ્ટુડન્ટ નામનું ટેબલ છે. હવે એ સ્ટુડન્ટ નામને મેં ફ્રેગમેન્ટ કરીને ચાર સ્ટુડન્ટ S1, S2, S3 અને S4 એમ કરીને ચાર ફ્રેગમેન્ટ બનાવ્યા છે. હવે ચાર ફ્રેગમેન્ટ થયા છે, તો એ ચાર ફ્રેગમેન્ટ માટેના ટેબલ માટેની મારે શું જનરેટ કરવાની છે? તો કે એલ્જેબ્રિક ક્વેરી. ઓકે, એ એલ્જેબ્રિક ક્વેરી કોની મદદથી બનાવશું? તો કે ફ્રેગમેન્ટ સ્કીમા વાળી. ઓકે, પણ હવે આપણને એક ઇશ્યુ એ છે કે આપણું ઓવરઓલ જે હતો, મતલબ ડેટા, એ ક્યાં હતો? તો કે ગ્લોબલ રિલેશનમાં, અહીંયા આગળ ગ્લોબલ સ્કીમામાં સ્ટોર હતો.
હવે આપણે કયો ડેટા છે, તો હવે આપણી પાસે ફ્રેગમેન્ટ થયેલો ડેટા છે, તો એની ઇન્ફોર્મેશન ક્યાં આવશે? તો કે ફ્રેગમેન્ટ સ્કીમા પાસેથી. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ તે આપણે ફાઇન્ડ કરવું પડશે કે કયો ડેટા યુઝ કરવાનો છે. ઓકે, S1, S2, S3 એન્ડ S4માંથી કયા ડેટાને આપણે યુઝ કરવાનો છે. તો સપોઝ કે S1 એન્ડ S3 એ બંને યુઝ કરવાનો છે, તો કઈ જગ્યાએ એ સ્ટોર થયેલો છે, તો એ ડેટા આપણે ફાઇન્ડ કરવાનો છે યુઝિંગ અ ડેટા લોકલાઇઝેશન. ઓકે, લોકેશન જે છે એ ફ્રેગમેન્ટ સ્કીમા મદદથી મળશે, પણ એ જે કાંઈ બી ઓવરઓલ પ્રોસેસ છે એ શું કહેવાશે? તો કે ડેટા લોકલાઇઝેશન. ઓકે, એ હતું આપણું ડેટા લોકલાઇઝેશન. એટલે ડેટા લોકલાઇઝેશનની મદદથી જે ફ્રેગમેન્ટ થયેલો ટેબલ છે, ફ્રેગમેન્ટેડ ટેબલ છે, એની આપણે શું ફાઇન્ડ કરશું? તો કે એલ્જેબ્રિક ક્વેરી. સપોઝ કે અહીંયા આપણું ગ્લોબલ રિલેશન હતું એ ક્વેરીના બેઝ ઉપર હતું, પણ ડેટા લોકલાઇઝેશન છે એ સપોઝ કે ફ્રેગમેન્ટ ટેબલ 4 છે, તો એ શું જનરેટ કરીને આપશે? એક ક્વેરીમાંથી 4 એલ્જેબ્રિક ક્વેરી જનરેટ કરીને આપશે. ઓકે, થર્ડ વન શું છે? તો કે ગ્લોબલ ક્વેરી ઓપ્ટિમાઇઝેશન. વોટ ડી મીન બાય ઓપ્ટિમાઇઝેશન? ઓપ્ટિમાઇઝેશન ઇટ મીન્સ આઈડિયલ, ઓપ્ટિમલ, બેસ્ટ વન. ઓકે, એ આપણે ફાઇન્ડ કરવાનું છે. કોની મદદથી? તો કે ગ્લોબલ ક્વેરી ઓપ્ટિમાઇઝેશનની મદદથી. હવે ગ્લોબલ ક્વેરી ઓપ્ટિમાઇઝેશનનું ઇનપુટ શું છે? તો કે એલ્જેબ્રિક ક્વેરી ઓન ફ્રેગમેન્ટ, મતલબ મલ્ટિપલ્સ ક્વેરી. ઓકે, ફ્રેગમેન્ટ ઉપરની જે ક્વેરી છે એ, અને એનું આઉટપુટ શું છે? તો કે ડિસ્ટ્રીબ્યુટેડ ક્વેરી એક્ઝિક્યુશન પ્લાન. એ બધી ક્વેરીમાંથી કોઈ એક ક્વેરી જે બેસ્ટ વન હશે એની માટે આપણે શું કરવાનું છે? તો કે એક્ઝિક્યુશન પ્લાન છે એ આપણે ડિરાઇવ કરવાનું છે. ઓકે, કોની મદદથી? તો કે અલોકેશન સ્કીમાની મદદથી. ઓકે, ફાઇન્ડ આઉટ આમાં શું થશે? તો કે એન નંબર ઓફ ક્વેરી આપણી પાસે જનરેટ થયેલી આવશે. કોની? તો કે એલ્જેબ્રિક ક્વેરીની. ઓકે, એમાંથી મોસ્ટ આઈડિયલ, મોસ્ટ આઈએમપી, મોસ્ટ ઓપ્ટિમમ જે વન હશે, એક કા કોઈ એક હશે જેની કોસ્ટ ઓછી હશે, જેની કોમ્પ્લેક્સિટી ઓછી હશે, જેની કોમ્યુનિકેશન કોસ્ટ હશે એ ઓછી હશે, સ્પેસ કોમ્પ્લેક્સિટી હશે એ ઓછી હશે, એ બધું જેનું ઓછું હશે એને આપણે શું કરવાનું છે? તો કે એને ફાઇન્ડ કરવાનું છે. એને ફાઇન્ડ કર્યા પછી એને શું કરવાનું? ચૂઝ કરવાનું કે આ બેસ્ટ વન છે, અને એને એઝ અ ડિક્લેર કરવાનું છે ડિસ્ટ્રીબ્યુટેડ ક્વેરી એક્ઝિક્યુશન. ઓકે, ડિસ્ટ્રીબ્યુટેડ ક્વેરી. ઓકે, અહીંયા આગળ ગ્લોબલ ક્વેરીમાં શું કીધું? ક્વેરી ઓપ્ટિમાઇઝેશન કન્સિસ્ટ ઓફ ફાઇન્ડિંગ ધ બેસ્ટ ઓર્ડરિંગ ઓફ ઓપરેટિંગ ઇન ધ ક્વેરી ઇન્કલુડિંગ કોમ્યુનિકેશન ઓપરેશન ધેટ મિનિમમ કોસ્ટ ફંક્શન. ઓકે, જેની કોસ્ટ, જેની કોમ્પ્લેક્સિટી છે એ મિનિમમ હશે, એ આપણે ઓર્ડરને ફાઇન્ડ કરીને, એ બેસ્ટ ઓર્ડરને ફાઇન્ડ કરીને આપણે આપણું જે કાંઈ બી પ્લાન છે એ શું કરવાનું છે? તો કે એક્ઝિક્યુટ કરવાનો છે પર્ટિક્યુલર એક ક્વેરી માટે. આપણી પાસે ઇનપુટ છે એ નંબર ઓફ ક્વેરી છે, એન નંબર ઓફ ક્વેરી, પણ આપણું આઉટપુટ છે એ પર્ટિક્યુલર એક ક્વેરી માટે હશે. ઓકે, એન્ડ લાસ્ટ વન ઇઝ ધ ડિસ્ટ્રીબ્યુટેડ ક્વેરી એક્ઝિક્યુશન. વોટ ડી મીન બાય ડિસ્ટ્રીબ્યુટેડ ક્વેરી એક્ઝિક્યુશન? ડિસ્ટ્રીબ્યુટેડ ક્વેરી એક્ઝિક્યુશન છે આપણે જોયું હતું કે એ લોકલ સાઇટમાં છે. લોકલ સાઇટ ઇટ મીન્સ કે આ બધી જ પ્રોસેસ છે એ કંટ્રોલ સાઇટમાં થતી હતી. હવે આપણે લોકલ સાઇટમાં આવી ગયા, તો લોકલી આપણી જે ક્વેરી છે એ શું કરવાની છે? તો કે ગ્લોબલ ઓપ્ટિમાઇઝ ક્વેરીમાંથી આપણે લોકલ ક્વેરી છે એને એક્સેસ કરવાનું છે, મતલબ ફેચ કરવાનું જે કંઈ બી કામ છે, જે પ્લાન બનાવ્યો છે એને એક્ઝિક્યુટ કરવાનો છે. એ કયા ફેઝમાં થશે? તો કે આ ફેઝમાં. ઓકે, તો એને શું કહેવાશે? તો કે ડિસ્ટ્રીબ્યુટેડ એક્ઝિક્યુશન. ઓકે, અને એનું આઉટપુટ શું થશે? તો કે આપણું જે ફેચ થયેલી જે વસ્તુ છે, જે કંઈ બી ક્વેરી હશે, ફાયર થયેલી હશે. ઓકે, એ તો અહીંયા આગળ આપણે જોઈ લઈએ. લાસ્ટ વન ફેઝ ઇઝ ધ લાસ્ટ લેયર ઇઝ પરફોર્મ બાય ઓલ ધ સાઇટ હેવિંગ અ ફ્રેગમેન્ટ ઇન્વોલ્વ ધ ક્વેરી. ઇચ ક્વેરી એક્ઝિક્યુટ અલોન સાઇટ કોલ્ડ અપ લોકલ ક્વેરી ઇઝ ઓપ્ટિમાઇઝ યુઝિંગ ધ લોકલ સ્કીમા ઓફ સાઇટ એન્ડ એક્ઝિક્યુટેડ. ઓકે, તો એ શું થયું? તો કે લોકલી ડિસ્ટ્રીબ્યુટેડ ક્વેરી હતી, એને આપણે શું કરી? તો કે લોકલી એને આપણે પરફોર્મ કરી અને જે કંઈ બી આઉટપુટ હતું એ લઈ આવ્યા. તો આ હતું, એ હતું લેયર્સ ઓફ ક્વેરી પ્રોસેસિંગ ઓર ફેઝિસ ઓફ ક્વેરી પ્રોસેસિંગ. ઓકે, ચાર ફેઝ છે ક્વેરી ડિકમ્પોઝિશન, ડેટા લોકલાઇઝેશન, ગ્લોબલ ઓપ્ટિમાઇઝેશન એન્ડ ડિસ્ટ્રીબ્યુટેડ એક્ઝિક્યુશન. ડિકમ્પોઝિશનમાં ક્વેરી છે એલ્જેબ્રિક ફોર્મમાં કન્વર્ટ થશે યુઝિંગ ધીસ પેરામીટર. ઓકે, ચાર પેરામીટરની મદદથી. પછી તો કે એ એલ્જેબ્રિક ફોર્મેટ જે છે એને આપણે કન્વર્ટ કરશું, એ જે હશે એ ગ્લોબલ રિલેશન ઉપર હશે, એને આપણે કોની માટે ફાઇન્ડ આઉટ કરશું? તો કે ફ્રેગમેન્ટેડ માટે. ઓકે, તો ફ્રેગમેન્ટ માટે ફાઇન્ડ કરીને પછી એનું શું કરશું? તો કે ઓપ્ટિમલ જે કાંઈ બી ઓપ્ટિમલ ક્વેરી હશે એ ફાઇન્ડ આઉટ કરીને એનો શું બનાવશું? તો કે એક્ઝિક્યુશન પ્લાન બનાવશું, અને એક્ઝિક્યુશન પ્લાનને આપણે લોકલ સાઇટમાં એક્ઝિક્યુટ કરશું, અને એ આપણું
आउटपुट हे। ओके दीस वन इज द योर लेयर्स ऑफ क्वेरी प्रोसेसिंग और फेजिस ऑफ क्वेरी प्रोसेसिंग। ओके थैंक यू।